नमस्कार, गुजरात न्यूज साथे हूं छु शिवानी। बात करी विगतवार समाचार नी, ते पहला नजर करी मुख्य हेडलाइंस पर। अमदावाद में डुंगळी ना भाव में भड़को, गरीबों ने कस्तूरी, फरी एक वक्त थई मोंघी। डुंगळी ना भाव 80 थी 90 प्रति रुपए किलो पहुंचा। धांगध्रा में कल्पना चौकड़ी पास गमखार अकस्मात, आईसर ने कार वच्चे सर्जायो अकस्मात, अकस्मात में चार लोगों ना मौत। पीएम मोदी 17 डिसेम्बरे गुजरात आवे तेवी शक्यता, सूरतना ड्रीम सिटी हीरा बुर्सनुं उद्घाटन करे तेवी शक्यता। बात करिए विगतवार समाचार नी, महत्वना समाचार सामे आवशे। पोलीस भर्ती ने लईने आ महत्वना समाचार सामे आवशे। पोलीस भर्तीना नियमोने आखरी ओप अपाशे। गृह राज्यमंत्री हर्ष संघवीनी अध्यक्षतामां बैठक मळशे। तो कोचिंग क्लास वगर पण परीक्षा आपी शके ते प्रकारनी व्यवस्था गोठवामां आवशे। शारीरिक अने लेखित कसोटीमां पण फेरफार करवामां आवशे। तो महत्वना समाचार सामे आवशे। पोलीस भर्तीना नियमोने आखरी ओप अपाशे। गृह राज्य मंत्री हर्ष संघवीनी अध्यक्षतामां आ महत्वनी बैठक मळशे। तो कोचिंग क्लास वगर पण परीक्षा आपी शके ते प्रकारनी व्यवस्था गोठवामां आवशे। शारीरिक अने लेखित कसोटीमां पण फेरफार कराशे। तो महत्वना समाचार सामे आवशे। पोलीस भर्तीना नियमोने आखरी ओप अपाशे। गृह राज्य मंत्री हर्ष संघवीनी अध्यक्षतामां बैठक मळशे, जेमां कोचिंग क्लास वगर पण परीक्षा आपी शके ते प्रमाणनी व्यवस्था गोठवामां आवशे। तो शारीरिक अने लेखित कसोटीमां पण फेरफार करवामां आवशे। तो पोलीस भर्तीने लईने મહત્વના બેઠક ઉપર જે ચર્ચા કરવામાં આવશે તેના નિયમોમાં ફેરફાર કરવામાં આવશે। ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મહત્વની આ બેઠક મળશે, જેમાં કોચિંગ ક્લાસ વગર પણ પરીક્ષા આપી શકે તે પ્રમાણેની વ્યવસ્થા ગોઠવવામાં આવશે। તો શારીરિક તેમજ લેખિત કસોટીમાં પણ ફેરફાર કરવામાં આવશે। વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો ગુજરાત વિધાનસભાનું સત્ર વહેલું બોલાવવામાં આવશે। જાન્યુઆરીના છેલ્લા કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં આ સત્ર મળશે। તો સામાન્ય રીતે ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહમાં બજેટ સત્ર મળતું હોય છે। તો ગુજરાત વિધાનસભાનું સત્ર વહેલું બોલાવવામાં આવશે। લોકસભાની ચૂંટણી પૂર્વે સરકાર દ્વારા જાહેરાત થશે। તો સામાજિક સમીકરણોને ધ્યાનમાં રાખીને આ જાહેરાતો સરકાર દ્વારા કરવામાં આવશે। આગામી સપ્તાહમાં મળનાર કેબિનેટ બેઠકમાં બજેટ સત્રને લઈને ચર્ચા કરવામાં આવશે। તો મહત્વના સમાચાર સામે આવશે। ગુજરાત વિધાનસભાનું સત્ર વહેલું બોલાવવામાં આવશે। જાન્યુઆરીના છેલ્લા કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં આ સત્ર મળશે। તો સામાન્ય રીતે ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહમાં બજેટ સત્ર મળતું હોય છે। લોકસભાની ચૂંટણી પૂર્વે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે। તો સામાન્ય રીતે ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહમાં આ બજેટ સત્ર મળતું હોય છે, જેને લઈને ગુજરાત વિધાનસભાનું સત્ર વહેલું બોલાવવામાં આવશે। લોકસભાની ચૂંટણી પૂર્વે સરકાર દ્વારા જાહેરાત થશે। તો સામાજિક સમીકરણોને ધ્યાનમાં લઈને જાહેરાતો સરકાર દ્વારા કરવામાં આવશે। આગામી સપ્તાહમાં મળનાર કેબિનેટ બેઠકમાં બજેટ સત્રને લઈને ચર્ચા કરવામાં આવશે। તો મહત્વના સમાચાર સામે આવશે। ગુજરાત વિધાનસભાનું સત્ર વહેલું બોલાવવામાં આવશે। જાન્યુઆરીના છેલ્લા કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં સત્ર મળશે। તો સામાન્ય રીતે ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહમાં બજેટ સત્ર મળતું હોય છે। તો લોકસભાની ચૂંટણી પૂર્વે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે। સામાજિક સમીકરણોને ધ્યાનમાં રાખીને મોટી જાહેરાતો સરકાર દ્વારા કરવામાં આવશે। તો આગામી સપ્તાહમાં મળનાર કેબિનેટ બેઠકમાં બજેટ સત્રને લઈને ચર્ચા થશે। અમદાવાદ કચ્છ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં ધાંગધ્રા બાયપાસ પાસે કાર પલટી મારી ડિવાઇડર સાથે કુદાવી સામેથી આઈસર સાથે અથડાઈ હતી, જેમાં ચાર લોકોએ જીવ ગુમાવ્યો છે તેમજ ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી છે।
हळवदना गोलासणा युवानो लग्नमांथी परत फरता आ बनाव बन्यो छे। नराड़ी गामेथी रात्रिना लग्नमांथी परत फरता आ बनाव बन्यो। घटनाने पगले पोलीस स्थळ पर पहोंची हती अने त्रण मृतदेहने धांगध्रा सरकारी हॉस्पिटल खाते पोस्टमोर्टम माटे खसेड्या छे। चार लोकोने सुरेन्द्रनगर सारवार माटे लई जता एकनुं मौत निपजू छे। एक ज गामना चार युवानोना मौत थता गाम हिबके चढ्युं छे। भारतीय जनता पार्टी ने संसदीय दल ने बैठक आज मिली हती, जमा पीएम नरेंद्र मोदी नो सम्मान करवामां आव्यो हतो। आ बैठक संसद भवन संकुल माथी थई हती। आ दरमियान तेमने हार पहेरावीने सम्मानित करवामां आव्या हता। आ पहला सोमवारे जारे पीएम मोदी संसदना शियाळु सत्रना प्रथम दिवसे संसद भवन पहोंच्या त्यारे मोदी मोदी अने भारत माता की जयना नारा लगावी गृहमां तेमनुं स्वागत करवामां आव्यु हतुं। भाजपना सांसदोए लगभग 3 मिनिट सुधी ताळियो पाडीने पीएमनुं स्वागत कर्युं हतुं। गांधीनगरमां स्टार्टअप कॉन्क्लेव 2023 कार्यक्रमनी शुरुआत थई छे, जेमां महात्मा मंदिरमां मुख्यमंत्रीना अध्यक्षस्थाने कार्यक्रमोनो आरंभ थयो छे। कॉन्क्लेवमां केन्द्रीय मंत्री धर्मेन्द्र प्रधान तेमज केन्द्रीय राज्य आरोग्य मंत्री राजीव चंद्रशेखर पण हाजर रह्या हता। युनिकॉर्न स्टार्टअप्स गुजरातना वेपारीओए पण आ कार्यक्रममां भाग लीधो हतो। सीएम भूपेन्द्र पटेले संबोधनमां जणाव्युं हतुं कि भारतमां छेल्ला 9 वर्षमां अनेक बदलाव थया छे। पीएम मोदीए नवा भारतनी बुनियाद मूकी छे। स्टार्टअपमां युवानोए अलग ओळख उभी करी छे। स्टार्टअप अने इनोवेशन युवानोनो जीवन मंत्र छे। केन्द्रनी योजना लागू करवामां गुजरात अव्वल छे। वधुमां तेमणे जणाव्युं के युवानोना सपना पूर्ण करवानी पीएम मोदीनी गेरंटी छे। प्रधानमंत्री श्री नरेन्द्रभाई मोदी ने युवा शक्ति के भरोसे नए भारत विकसित भारत की बुनियाद रखी है। महात्मा गांधी सरदार वल्लभ भाई पटेल और माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी की जन्म और कर्मभूमि में आयोजित युवा साहसिक के नए थॉट्स एक्सचेंज के लिए ग्लोबल प्लेटफॉर्म स्टार्टअप कॉन्क्लेव में आप सभी का स्वागत और अभिनंदन करता हूं। हमारे युवाओं को किताबी ज्ञान पारंपरिक तरीके से आगे बढ़ते हुए प्रैक्टिकल नॉलेज पर अधिक ध्यान देकर आगे बढ़ना है। प्रधानमंत्री के अनेक प्रयासों के कारण ही आज युवा शक्ति के सपने पूरे हो रहे हैं। उनके विचारों को नए पंख और नए आसमान मिल रहा है। मंजिल उन्हीं को मिलती है जिसके पास जिसके सपनों में जान होती है। पंखों से कुछ नहीं होता, हौसले से उड़ान होती है। युवा शक्ति के सामर्थ्य से विकसित भारत एट 2047 के लक्ष्य के साथ प्रधानमंत्री जी ने नए भारत के लिए स्टार्टअप इनोवेशन को प्रायोरिटी दी है। आज स्टार्टअप और इनोवेशन अब केवल डिक्शनरी के शब्द न रहकर भारत के हर युवा का जीवन मंत्र बन गया है। पहले कोई भी स्टार्टअप अपने इनोवेशन को पेटेंट कराने के बारे में सोच भी नहीं सकता था। पेटेंट रजिस्ट्रेशन में इतनी जटिलता थी कि हमारे युवा इनोवेटर्स काफी निराश थे। प्रधानमंत्री जी ने ईज ऑफ डूइंग बिजनेस को प्रमोट करते हुए पेटेंट और ट्रेडमार्क रजिस्ट्रेशन की प्रोसेस को काफी सरल बना दी है।
गुजरात सरकार ना कृषि विभाग द्वारा आगामी 10 डिसेम्बर ना रोज खेडूतोना पाक संरक्षण माटे तार फेसिंग नी योजना शुरू करनार छे। त्यारे मेहसाणा जिल्लाना लाखो खेडूतो पोताना पाक रक्षण माटे तार फेसिंग योजनानो लाभ लई शकशे। जे खेडूतो पोताना पाक रक्षण माटे तार फेसिंग योजनानो लाभ लेवा मांगता होय ए तमाम खेडूतोने 2 हेक्टरनी मर्यादामां तार फेसिंग योजनानो लाभ मेळवी शकाशे। आ માટે આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતોએ અરજી નોંધણી કરવાની રહેશે અને આ અરજી નોંધણી કર્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ ઉપર 10 ડિસેમ્બરના રોજ શરૂ થશે। તેમજ 5 પાક રક્ષણ માટે તાર ફેસિંગ યોજના મહેસાણા જિલ્લામાં 2984 હેક્ટર જમીન પૂરતી સીમિત રાખવામાં આવેલી છે। તો જે ખેડૂતો વહેલી નોંધણી કરાવશે એવા ખેડૂતોને પાક રક્ષણ માટે તાર ફેસિંગ યોજનાનો લાભ મળશે। પાક રક્ષણની તાર ફેસિંગ યોજનાનો લાભ લેનાર ખેડૂતોને ભૂંડા નીલગાયની સાથે અન્ય પશુઓથી પોતાના પાકનું રક્ષણ મળશે। ખેડૂતોને પોતાના ખેતરની અંદર પાક રક્ષણ માટે ચાલુ સાલે તાર ફેન્સિંગની જે સરકારે 2 હેક્ટર સુધીની વિસ્તારની મર્યાદા નવી નિયત કરેલી છે તે પૈકી મેં ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ચાલુ 10 તારીખથી 10 ડિસેમ્બરે આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતો પાસેથી અરજી લેવાની નોંધણીની પ્રક્રિયા શરૂ થનાર છે, જેમાં રનિંગ મીટરથી 200 રૂપિયાની સહાય છે। જિલ્લામાં 2984 હેક્ટરનો લક્ષ્યાંક છે ભૌતિક, એટલે એ મુજબ આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ તાલુકા વાઇઝ થશે, એટલે લક્ષ્યાંકની મર્યાદાની અંદર અરજી થશે એટલે આપોઆપ એ આઈ ખેડૂત પોર્ટલ પર એ તાલુકાનું ક્લોઝ થઈ જશે। મોરબી ફાકાને નજીકના નકલી ટોલનાકા પ્રકરણમાં સિદ્ધસર ઉમિયા માતાજી મંદિરના ટ્રસ્ટના પ્રમુખ જીરામ પટેલના દીકરાનું નામ FIRમાં નોંધાયા બાદ પૂર્વ પાસ કન્વીનર ભરત લાડાણીએ તમામ ટ્રસ્ટીઓને પત્ર લખી માંગણી કરી છે કે જીરામ ટ્રસ્ટી પદેથી તત્કાલ હટાવી દેવામાં આવે, મંદિરના આર્થિક વ્યવહારો પણ તપાસવા જોઈએ અને અન્ય સમાજના લોકો પણ જ્યારે પટેલ સમાજ પર વિશ્વાસ કરે છે ત્યારે આ મામલે પટેલ સમાજમાં ગ્રામ્ય સ્તરે પણ રોષ છે અને સત્ય બહાર લાવી દાખલો બેસાડવો જોઈએ। મોરબી વાંકાનેર પર નકલી ટોલ નાકું જે ઝડપાયું છે, કોઈ પણ સરકારની મંજૂરી વગર લાખોની પણ કરોડો રૂપિયા જનતાના ખિસ્સામાંથી લઈ અને સીધું જ સરકારની તિજોરી ઉપર નુકસાન કરવું અને વ્યક્તિગત પોતાના ખિસ્સા ભરવાની મનસુબી સિદ્ધસર ઉમિયા માતાજી મંદિરના પ્રમુખ શ્રી જરામભાઈ પટેલના પુત્ર પણ FIRમાં આરોપી બન્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતનું આસ્થાનું કેન્દ્ર એટલે માં કુળદેવી ઉમિયા માતાજીના મંદિરના પ્રમુખનો દીકરો જો આવું કરતો હોય ત્યારે ગ્રામ્ય વિસ્તારના પાટીદાર સમાજના લોકો પણ આજે આ વાતમાં નારાજગી વ્યક્ત કરે છે। પટેલ સમાજ પર 18 વર્ણ ભરોસો મૂકતો હોય, બુદ્ધિજીવી અને વેપારી ગણાતી જ્ઞાતિને દરેક લોકો વિશ્વાસ કરતા હોય ત્યારે પટેલ સમાજ, એટલે મારું વ્યક્તિગત મંતવ્ય છે કે પટેલ છે એ એક બ્રાન્ડ છે, એ બ્રાન્ડની ચમક ઓછી ના થવી જોઈએ ત્યારે સમગ્ર પાટીદાર સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો અને સામાન્ય લોકોએ પણ આ જેરામભાઈને સિદ્ધસર ઉમિયા માતાજી મંદિરના પ્રમુખ સ્થાનેથી હટાવવા જોઈએ, એના વિસાબો અને એના વહીવટો આર્થિક વહીવટો પણ તપાસવા જોઈએ કે પોતાના આર્થિક લાભો માટે મંદિરની અંદર પણ કોઈ ફાઇનાન્શિયલ આર્થિક રીતે કોઈ ગોટાળા કરેલા છે કે કેમ, અને સમાજના અન્ય સમાજના લોકોને કે ગુજરાતની જનતાને એક સારો સંદેશો આપવો જોઈએ કે અમે સત્યને સત્ય અને ખોટાને ખોટું કહેવા માટે અમે પટેલ સમાજ કટિબંધ છીએ। સુરતમાં અમરેલીનો એક પરિવાર વ્યાજના વિષ ચક્રમાં ફસાયો હોવાનું સામે આવ્યું છે। વ્યાજખોરો પઠાણી ઉઘરાણી કરતા પરિવારે સામૂહિક આત્મહત્યાનો વિચાર કર્યો હોવાનું ચોંકાવનારી હકીકત સામે આવી છે।
लाखों रूपया चुकव्या छता धमकीओ आपता हता। परिवार त्रस्त बनी पगलू भरवा आत्मघाती पगलू भरवा जतो जतो त्याज जागृत नागरिक ने जाण थता तेने पोलिस कमिश्नर ने रजूआत करवा समझाव्यु हतु, जेने लईने परिवारे पोलिस कमिश्नर ने रजूआत करता मामलो सामे आव्यो छे, जेने लईने अमरोली पोलीसे 5 व्याजखोरोने झड़पी कायदेसरनी कार्यवाही पण हाथ धरी छे। केन्द्र शासित प्रदेश दीवना घोघलामां रहेठाण विस्तार दीपड़ामां आटक मारवानो फेरवा जोड़ता लोकोमां भયનો માહોલ જોવા મળ્યો હતો। સ્થાનિકોએ દીવ ફોરેસ્ટ વિભાગને જાણ કરતા દીવ પ્રશાસને જાણ કરાતા આશરે 5 કલાકની જહેમત બાદ દીપડાને ઘાયલ કરી રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો। આ સંદર્ભે દીવના લોકોએ દીવ પ્રશાસન, દીવ વન વિભાગ, દીવ પોલીસ વિભાગ તેમજ જસાસર વન વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ દીપડો પાંજરે પૂરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો। સુરતમાં ઘરમાં આગ લાગવાથી ઘટનામાં વધુ એકનું મોત નિપજ્યું છે। સચિન સ્થિત સાઈનાથ સોસાયટીમાં દૂધ ગરમ કરતી વખતે ફાટેલા સિલિન્ડરથી આખું ઘર આગની જ્વાળાઓની ઝપેટમાં આવ્યું હતું, જેમાં ઘરના નાના મોટા વ્યક્તિ મળીને પરિવારના 5 સભ્યો ગંભીર રીતે દાઝ્યા હતા, જેમાં માતા પિતાનું અગાઉ સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું। જોકે 3 બાળકો સારવાર હેઠળ હતા, એ પૈકી 1 બાળકનું આજે મોત નિપજ્યું હતું, જેથી મૃત્યુઆંક 3 પહોંચ્યો છે। दो तारीख को रात में घटना हुआ था और बच्चे के लिए दूध गर्म करने के लिए उसकी मम्मी उठी थी और जिसमें 5 आदमी माने जल गए थे और वहां से हम लोग सिविल लेकर आए, जिसमें उसकी पहले पिताजी को डेथ हुआ, उसके 2 दिन बाद उसकी माँ के डेथ हुआ और आज उनके बच्चे के डेथ हो गई। उसकी माँ और पिताजी और बच्ची उसकी और 2 बच्चे हैं जो ज्यादा गंभीर है। શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશનું ગીર સોમનાથના વેરાવળ ખારવાવાડ વિસ્તારમાં પ્રાચીન શિવ મંદિર શ્રી કામનાથ મંદિરમાં વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું। આ અક્ષત કળશ પૂજનમાં જોડાયેલા જેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના અધ્યક્ષ પુનિતભાઈ પલાણ, ઉપા અધ્યક્ષ રમેશભાઈ કુહાડા, વેરાવળ લોધી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વધાવી, કામનાથ મંદિરના મહેશભાઈ કોટિયા, ખારવા સમાજના આગેવાન કિશોરભાઈ કુહાડા આ અક્ષત કળશ પૂજનનો બહોળી સંખ્યામાં ખારવા સમાજના તમામ ભાઈઓ બહેનોએ લાભ લીધો હતો।
લખતર તાલુકાના ઇંગરોડીમાં કુત્સી ટોકના બે આરોપીઓએ પોલીસ ટીમ પર ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. એલસીબી પોલીસ, બજાણા પોલીસ તેમજ લખતર પીએસઆઈ સહિતનો કાફલો કુત્સી ટોકના પેરોલ જમ્પ પર બે આરોપીઓને ઝડપવા ગયા હતા, જે દરમિયાન પીએસઆઈ આરએચ ઝાલા પર આરોપીઓ દ્વારા હુમલો કરતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેને લઈને તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે હુમલા બાદ નાસ્તા ફરતા બંને આરોપીઓ ફિરોઝ અલી મલિક તેમજ શરીફ અલારખા ડફેડને પોલીસે ઝડપી પાડ્યા હતા. જીવદયક રૂપના ફિરોઝ ખાનની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવતા લોકોમાં રોષની લાગણી ભભૂકી હતી અને તેના વિરોધમાં સ્થાનિકો દ્વારા રસ્તા પર બેસી ચક્કાજામ કરાયો હતો. પોલીસ મથક સામે જ લોકોના ટોળા પર રસ્તા બેસી જતા પોલીસ તંત્રમાં દોડધામ મચી હતી. જોકે પોલીસ પર હુમલો કરનાર બે આરોપી ઝડપાયા હતા અને બે હજુ પણ ફરાર છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો ગુજરાત ન્યૂઝ સત્યની સાથે. નમસ્કાર. Mm-hmm.